Welcome students. In the last lecture we have discussed about the characteristics of the management by objective. So in this lecture we will discuss about the advantages of the management by objective. It is due to important advantages that after its strong advocacy by Peter Drucker, the management by objective has become the popular in business world. These are as follows. એટલે કે ભાઈ પીટર ડ્રકર છે એ આ કોન્સેપ્ટ આપ્યા બાદ એના એડવાન્ટેજીસ પણ આપે છે જે નીચે પ્રમાણે છે. હવે આપણે વન બાય વન જોઈએ. ફર્સ્ટ ઇઝ ધ બેટર મેનેજમેન્ટ. ઓલ મેનેજરિયલ ફંક્શન આર ડન ઇન અ બેટર વે ડ્યુ ટુ ધ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ એપ્રોચ. એટલે કે બધા જ મેનેજરિયલ ફંક્શન છે એ બેટર વે એટલે કે સારી રીતે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ એપ્રોચ દ્વારા ડન કરી શકાય છે. ધીસ એપ્રોચ લીડ મેનેજમેન્ટ ટુવાર્ડ ધ રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્લાનિંગ. એટલે કે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ એપ્રોચ છે એ મેનેજમેન્ટને શું કરે છે તો કે રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્લાનિંગ કરવા માટે દોરી જાય છે. એટલે કે લીડ્સ મેનેજમેન્ટ ટુવાર્ડ ધ રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્લાનિંગ. એટલે કે રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્લાનિંગ કરવા માટે દોરી જાય છે. લીડ્સ એટલે દોરી જવું. ઇટ રિક્વાયર્ડ ધ મેનેજમેન્ટ ટુ થિંક ઓફ ધી વે ધે વિલ એકોમ્પ્લિશ ધ ગિવન રિઝલ્ટ. The organization and personnel they will need to do it. એટલે કે મેનેજમેન્ટ છે એ વિચાર કરે છે કે રિઝલ્ટ છે એના માટે અને ઓર્ગેનાઇઝેશન અને પર્સોનેલ છે એની નીડ શું છે તે પણ જોવામાં આવે છે. થસ ધ ઓર્ગેનાઇઝિંગ એન્ડ સ્ટાફિંગ ફંક્શન આર ઇફેક્ટિવલી ડન. જેના કારણે ઓર્ગેનાઇઝેશનનું ફંક્શન અને એમ્પ્લોયનું જે સ્ટાફિંગનું ફંક્શન છે એ ઇફેક્ટિવલી થાય છે. ઓબ્જેક્ટિવ કેન નોટ બી ડિટરમાઇન વિધાઉટ ધી પ્લાનિંગ. એટલે કે પ્લાનિંગ વગર ઓબ્જેક્ટિવ ડિટરમાઇન થઈ શકતા નથી. એટલે કે પ્લાનિંગ ઇઝ અ નેસેસરી ફોર ધ ડિસાઇડિંગ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધી બિઝનેસ એન્ડ ફાઇનલી ઓનલી ક્લિયર ઓબ્જેક્ટિવ અલાઉડ ટુ નો ધ સ્ટાન્ડર્ડ ફોર કંટ્રોલ થસ મેકિંગ કંટ્રોલ મોર ઇફેક્ટિવ. અને ઓબ્જેક્ટિવ થઈ જાય ફાઇનલી ક્લિયર ઓબ્જેક્ટિવ પછી તો કે સ્ટાન્ડર્ડ ફોર કંટ્રોલ એટલે કે કંટ્રોલિંગ છે એ ઇફેક્ટિવ બનાવે છે મેનેજમેન્ટમાં. થસ ધ જે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એના દ્વારા બેટર મેનેજમેન્ટ થઈ શકે છે અને જે બિઝનેસનો જે ગોલ છે એ ઇઝીલી અચીવ થઈ જાય છે. ક્લેરિફાઈ ધ ઓર્ગેનાઇઝેશન. હવે તમને બેઝિકલી સમજાવું કે ક્લેરિફિકેશન ઓફ ધી ઓર્ગેનાઇઝેશનમાં તમારે શું આવશે તો કે ઓર્ગેનાઇઝેશનમાં જે એમ્પ્લોયની રિસ્પોન્સિબિલિટી છે એની ઓથોરિટી છે તો એને અગાઉથી જાણ થઈ જાય કે પોતે કયા ડિપાર્ટમેન્ટમાં છે, એની રિસ્પોન્સિબિલિટી શું છે, એનો ગોલ શું છે, આ બધું એને એડવાન્સમાં જાણ થઈ જાય જો મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ દ્વારા. ઇફ ધ ઓબ્જેક્ટિવ આર ટુ બી રિયલાઇઝ મેનેજમેન્ટ મસ્ટ ક્લેરિફાય ધ સ્ટ્રક્ચર ઓફ ઓર્ગેનાઇઝેશન એઝ વેલ એઝ ધ રોલ ઇચ વન હેઝ ટુ પ્લે. એણે એવું જ કીધું છો કે ભાઈ ઓબ્જેક્ટિવ છે એ રિયલાઇઝ થઈ જાય પછી મેનેજમેન્ટ શું કરે છે તો કે ક્લેરિફાય ધ સ્ટ્રક્ચર અને એઝ વેલ એઝ રોલ ઓફ ધી ઈચ વન. એટલે કે દરેકે કયો રોલ પ્લે કરવાનો છે તે પણ તે ડિસાઇડ કરે છે. હેન્સ ધ મેનેજર ટેક ધ રિવ્યૂ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર એન્ડ ઇફ એની ડેફિશિયન્સી આર ઓબ્ઝર્વડ સ્ટેપ આર ટેકન ટુ રિમૂવ ધેમ. પછી મેનેજર શું કરે છે તો કે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર છે એના રિવ્યૂ લે છે કે એ પ્રમાણે વર્ક થાય છે કે નહીં. પછી જો કાંઈ પણ ડેફિશિયન્સી હોય એટલે કે ખામી હોય તો તે ઓબ્ઝર્વ કરે છે અને એ ડેફિશિયન્સીને રિમૂવ કઈ રીતે કરવી એના સ્ટેપ લે છે. ઓલ્સો ઓથોરિટી ઇઝ અ ડેલિગેટેડ સો ધેટ ડિસેન્ટ્રલાઇઝ મેનેજમેન્ટ બીકમ્સ ધ પોસિબલ. એટલે કે ઓથોરિટી પણ ડેલિગેટ કરી દેવામાં આવે છે જેના કારણે મેનેજમેન્ટ છે એ સારી રીતે થઈ શકે છે. આમ હતું ક્લેરિફાઈઝ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન. એટલે કે ઓર્ગેનાઇઝેશન છે એની ક્લેરિટી મળે છે. પછી હાર્મોની ઓફ ધી ઓબ્જેક્ટિવ એટલે કે એક સૂત્રતા, ધ્યેયની એક વ્યાપકતા, ધ્યેયની એક સૂત્રતા. હાર્મોની એટલે એક સૂત્રતા. ધ ઇન્ડિવિડ્યુઅલ ગોલ ઓફ ધી પર્સન્સ વર્કિંગ ગેટ કમ્પ્લીટલી ઇન્ટિગ્રેટેડ વિથ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધી હોલ ઓર્ગેનાઇઝેશન. એટલે કે ઇન્ડિવિડ્યુઅલ ગોલ જે પર્સનનો છે તે એ કમ્પ્લીટલી ઇન્ટિગ્રેટેડ થાય છે એટલે કે જોડાય છે કોની સાથે તો કે હોલ ઓર્ગેનાઇઝેશનના ગોલની સાથે. થસ ધ હાર્મોની ઇઝ એન્શ્યોર બિટવીન ધ ઓલ ઓબ્જેક્ટિવ ઓફ ધી બિઝનેસ એન્ડ ઇન્ડિવિડ્યુઅલ ગોલ. એટલે કે હાર્મોની એન્શ્યોર થાય છે બધા ઓબ્જેક્ટિવ વચ્ચે, બિઝનેસનો ઓબ્જેક્ટિવ અને ઇન્ડિવિડ્યુઅલ જે એમ્પ્લોયનો ઓબ્જેક્ટિવ છે તેના વચ્ચે. નીડલેસ ટુ સે ધેટ ઇન કેસ ઓફ ધ ઇનકન્સિસ્ટન્સી
ઇટ વિલ બી ઇમ્પોસિબલ ટુ અચીવ એની ઓફ ધી ઓબ્જેક્ટિવ. એટલે કે ગમે તે ઓબ્જેક્ટિવ છે ઇનકન્સિસ્ટન્સી હોય તો ઓબ્જેક્ટિવ અચીવ કરવો ઇમ્પોસિબલ છે, પરંતુ જો ધ્યેયમાં એક સૂત્રતા હોય તો તમે ઓબ્જેક્ટિવ છે ઇઝીલી અચીવ કરી શકો છો. એના પછી છે મોટિવેશન. સિન્સ ઓલ એમ્પ્લોયી આર ઇન્વોલ્વ સેટિંગ ઓફ ધી ઓબ્જેક્ટિવ ઓફ ધી બિઝનેસ એન્ટરપ્રાઇઝ, ધે આર એન્કરેજ ટુ વર્ક સિન્સિયરલી ફોર ધેર રિયલાઇઝેશન. એટલે કે બધા એમ્પ્લોયી છે અને ગોલ સેટિંગ કરવા માટે ઇન્વોલ્વ કરવામાં આવે બિઝનેસ એન્ટરપ્રાઇઝ દ્વારા, કે ભાઈ ગોલ સેટિંગ છે એના માટે એમ્પ્લોયીને ઇન્વોલ્વ કરવામાં આવે તો તે પોતાનું વર્ક છે એના કરવા માટે એન્કરેજ થાય છે, અને વર્ક છે એ સિન્સિયરલી કરે છે, કે વર્ક છે એ પોતાનું છે એમ માનીને એ કરે છે. ધે નેચરલી ફીલ ઇટ ઇઝ ધેર રિસ્પોન્સિબિલિટી ધેટ ઓબ્જેક્ટિવ આર રિયલાઇઝ ઇન ધ સ્પેસિફિક પીરિયડ ઓફ ટાઈમ. એટલે કે એવું ફીલ કરે છે કે ભાઈ રિસ્પોન્સિબિલિટીના ઓબ્જેક્ટિવ છે એ એના પોતાના છે એમ. એઝ ધ કુન્સ એન્ડ ઓડોનેલ હેવ સ્ટેટ ધે હેવ હેડ ધ પાર્ટ ઇન એકચ્યુઅલી સેટિંગ ધેર ઓબ્જેક્ટિવ. એટલે કે કર્મચારી છે એને ઓબ્જેક્ટિવ સેટિંગ કરવા માટેનો પાર્ટ હોવો જોઈએ. ધે હેવ હેડ એન ઓપોર્ચ્યુનિટી પુટ ધેર આઈડિયા ઇન ટુ ધ પ્લાનિંગ પ્રોગ્રામ. કર્મચારીને પ્લાનિંગ પ્રોગ્રામમાં પોતાના આઈડિયા મૂકવા માટેની પણ ઓપોર્ચ્યુનિટી, એટલે કે પુટ ઇન ટુ ધ પ્લાનિંગ પ્રોગ્રામ ઓપોર્ચ્યુનિટી હોવી જોઈએ. ધે અન્ડરસ્ટેન્ડ ધેર એરિયા ઓફ ધી ડિસ્ક્રેશન ધેર ઓથોરિટી એન્ડ ધે હેવ ઇટ ઇઝ અ હોપ been able to get the positive help from their superior to assure that they can accomplish their goal. એટલે કે ગોલ છે ને એકોમ્પ્લિશ કરવા માટે એના સુપિરિયર છે એની પાસેથી એને સપોર્ટ મળવો જોઈએ, જેના કારણે એમ્પ્લોયી છે મોટિવેટ થાય છે. ધીઝ આર ધી એલિમેન્ટ ધેટ મેક ફોર અ ફિલિંગ ધ કમિટમેન્ટ. પીપલ બીકમ ધ વિલિંગ એન્ડ એન્થુસિયાસ્ટિક માસ્ટર ઓફ ધેર ઓન ફેટ. ઇન શોર્ટ આમાં એવું કહેવા માગે છે કે ભાઈ મોટિવેશન એમ્પ્લોયીને કઈ રીતે મળે છે, તો કે ગોલ સેટિંગ જે કરે છે મેનેજર તો એમાં એમ્પ્લોયીને એને ઇન્વોલ્વ કરવાના, જેના કારણે એમ્પ્લોયી ઇન્વોલ્વ થાય તો પછી એ છે વર્કને સિન્સિયરલી કરે, કે ભાઈ વર્ક પોતાનું જ છે એમ માનીને તે કરે છે. અને એમ્પ્લોયી જો ઇન્વોલ્વ થાય તો પછી એમ્પ્લોયીને એમાં પાર્ટનરશિપ આપવાની, પછી એના આઈડિયા છે એને કન્સિડર કરવાના અને એમ્પ્લોયીને ગોલ અચીવ કરવા માટેની હેલ્પ કરવાની, જેના કારણે એમ મોટિવેટ થાય છે. ઇવેલ્યુએશન ઓફ ધી રિઝલ્ટ. ઇટ ફેસિલિટેટ ક્વોન્ટિટેટિવ એન્ડ ક્વોલિટેટિવ ઇવેલ્યુએશન ઓફ ધી પરફોર્મન્સ. એટલે કે આંકડાકીય અને જથ્થાબંધ જે આપણે કહીએ ક્વોન્ટિટેટિવ એન્ડ ક્વોલિટેટિવ. ક્વોન્ટિટી એટલે આંકડાકીય અને ક્વોલિટી એટલે જે જથ્થાબંધ કહીએ તે, એવું ઇવેલ્યુએશન પરફોર્મન્સનું કરવામાં આવે છે. એઝ ડિફાઇન્ડ નોર્મ્સ આર ઓલરેડી એસ્ટાબ્લિશ વિથ વિચ એકચ્યુઅલ પરફોર્મન્સ કેન બી કમ્પેર્ડ ઇઝીલી. એટલે કે એકચ્યુઅલ પરફોર્મન્સ છે અને જે નોર્મ્સ ડિફાઇન કર્યા હોય એની સાથે કમ્પેર કરવામાં આવે છે. એન્ડ મોરઓવર ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ઇચ ઇન્ડિવિજ્યુઅલ ઇઝ ઓલ્સો એસ્ટાબ્લિશ ક્લિયરલી બિકોઝ ધ ટાર્ગેટ આર ફિક્સ ઇન એડવાન્સ ફોર ધેમ. એટલે કે રિસ્પોન્સિબિલિટી છે ઇન્ડિવિજ્યુઅલની ક્લિયર કરવામાં આવે છે કારણ કે ટાર્ગેટ છે એડવાન્સમાં ફિક્સ થઈ ગયું હોય. એન્ડ એવરી મેનેજર ઓર એમ્પ્લોયી કેન હિમસેલ્ફ ઇવેલ્યુએટ હિઝ ઓન પરફોર્મન્સ. એટલે કે બધા મેનેજર અને એમ્પ્લોયી છે એ હિમસેલ્ફ ઇવેલ્યુએટ ધ ઓન પરફોર્મન્સ, એટલે કે પોતાની જાતે જ પરફોર્મન્સને ઇવેલ્યુએટ કરે છે. ડ્રકર શું કહે છે, તો કે ડ્રકર હેઝ રિમાર્ક વન ઓફ ધી મેજર કોન્ટ્રીબ્યુશન ઓફ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ્સ ઇઝ ધેટ ઇટ અનેબલ્સ અસ ટુ સબસ્ટિટ્યુટ મેનેજમેન્ટ બાય સેલ્ફ કંટ્રોલ ઓફ ફોર મેનેજમેન્ટ બાય ડોમિનેશન. એટલે કે મેજર કોન્ટ્રીબ્યુશનનું શું છે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવનું, તો કે ધેટ અનેબલ્સ ટુ સબસ્ટિટ્યુટ મેનેજમેન્ટ બાય સેલ્ફ કંટ્રોલ. એટલે કે સેલ્ફ કંટ્રોલનું જે મેનેજમેન્ટ છે એ શક્ય બને છે. એટલે કે ઇવેલ્યુએશન ઓફ ધી રિઝલ્ટ છે એમ્પ્લોયી છે પોતાની જાતે કરતા થાય છે. તો આ એનો એક એડવાન્ટેજીસ છે. નેક્સ્ટ વન ઇઝ ધ ડેવલપમેન્ટ ઓફ ધી મેનેજર. એટલે કે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ પુટ ધ સ્ટ્રેસ ઓન ડેવલપમેન્ટ ઓફ ન્યુઅર મેથડ એન્ડ સ્કિલ ઓન ધ નીડ ફોર સેલ્ફ ડેવલપમેન્ટ સો ધેટ ગોલ ઓફ ધી બિઝનેસ આર ઇઝીલી અટેન્ડ. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ શેના પર ફોકસ કરે, તો કે ન્યુઅર મેથડ છે, સ્કિલ છે, સેલ્ફ ડેવલપમેન્ટની નીડ છે, આ બધા ઉપર એ ફોકસ કરે છે, જેના કારણે ઇઝીલી ગોલ અચીવ કરી શકાય છે. ઇચ મેનેજર નોલેજ એન્ડ સ્કિલ ડેવલપ બિકોઝ હી હેઝ ટુ ઇવેલ્યુએટ હિઝ પરફોર્મન્સ કોન્સ્ટન્ટલી ઇન ધ કન્ટેક્સ્ટ ઓફ ધી ટાર્ગેટ સેટ ફોર હિમ. એટલે કે મેનેજર છે એનું નોલેજ ઇન્ક્રીઝ થાય છે અને સ્કિલ ડેવલપ થાય છે. કેમ,
તો કે પોતે જે વર્ક કર્યું છે એનું પરફોર્મન્સ છે એ પોતાને જાતે જ ઇવેલ્યુએટ કરવાનું હોય છે. ધેર આર ઓપોર્ચ્યુનિટીઝ ફોર લર્નિંગ એન્ડ ઓલ્સો ચેન્જ ફોર એક્સપેરિમેન્ટિંગ. થસ ધેર આર ગ્રેટ ચાન્સીસ ઓફ મેનેજમેન્ટ ડેવલપમેન્ટ. એટલે કે અહીંયા મેનેજમેન્ટને ડેવલપ થવા માટેનો ગ્રેટ ચાન્સ મળે છે. હેલ્પ ટુ ડેવલપ ધ ઇફેક્ટિવ કંટ્રોલ. હવે ઇફેક્ટિવ કંટ્રોલ કઈ રીતે ડેવલપ થાય? તો કે ધ્યેય છે, ગોલ છે એ એડવાન્સમાં જ ફિક્સ હોય, જેના કારણે કર્મચારી છે, કોઈ પણ એમ્પ્લોયી છે એ પોતાનું વર્ક છે પોતાની જાતે જ ઇવેલ્યુએટ કરે છે, જેના કારણે કંટ્રોલ કેવો રહેવાનો? તો કે ઇફેક્ટિવ રહેવાનો. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ facilitate the growth of the effective control also. In fact, controlling is a nothing but comparing the actual performance with predetermined target and devising the corrective measure. Controlling is nothing એટલે કે કંટ્રોલિંગ છે એ કાંઈ નથી, પરંતુ શું છે? તો કે એકચ્યુઅલ પરફોર્મન્સ છે એને તમારે પ્રીડિટરમાઇન કે જે તમારા એડવાન્સમાં ડિટરમાઇન ટાર્ગેટ છે તેની સાથે કમ્પેર કરવાનું, અને કરેક્ટિવ મેજર એટલે કે જો કોઈ ડેવિએશન્સ હોય, ખામીઓ હોય તો તેના માટે કરેક્ટિવ મેજર્સ લેવાના. ઇફ નેસેસરી એટલે જો જરૂરી હોય તો મેજર લેવાના કરેક્ટિવ. વેન ધ ઓબ્જેક્ટિવ આર ડિફાઇન્ડ, ટાર્ગેટ આર અસાઇન ટુ ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ એન્ડ પ્રોવિઝન ઓફ ધી constant evaluation is a made, constant evaluation is a made, controlling becomes more effective. એટલે કે ઓબ્જેક્ટિવ ડિફાઇન થઈ જાય, ટાર્ગેટ અસાઇન થઈ જાય, પછી ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ છે એ પોતાનું કોન્સ્ટન્ટ ઇવેલ્યુએશન કરે છે, જેના કારણે કંટ્રોલિંગ છે ઇફેક્ટિવ બને છે. એના પછીનું ઇમ્પ્રુવમેન્ટ ઇન અ એમ્પ્લોયી એન્ડ સુપરવાઇઝર રિલેશનશીપ. એટલે કે એમ્પ્લોયી એટલે કર્મચારી અને સુપરવાઇઝર એટલે નિરીક્ષક, બંનેના રિલેશનશીપમાં ઇમ્પ્રુવમેન્ટ આવે છે. ઇન અ ગોલ સેટિંગ, સુપરવાઇઝર કન્સલ્ટ ધેર સબઓર્ડિનેટ. એટલે કે સુપરવાઇઝર છે એ તેના સબઓર્ડિનેટ સાથે કન્સલ્ટ એટલે કે જોડાયેલા હોય છે. હેન્સ ઈચ પાર્ટી અન્ડરસ્ટેન્ડ ધ ડિફિકલ્ટીઝ ઓફ ઈચ અધર. એટલે કે સુપરવાઇઝર તે અને એમ્પ્લોયી બંને છે એકબીજાની ડિફિકલ્ટી અન્ડરસ્ટેન્ડ કરી શકે છે. ધ સિસ્ટમ ઓફ સેલ્ફ ઇવેલ્યુએશન ઇઝ ઓલ્સો ક્રિએટ ધ સેન્સ ઓફ ધી રિસ્પોન્સિબિલિટી. અને સેલ્ફ ઇવેલ્યુએશનની જે સિસ્ટમ છે એના કારણે ઓલ્સો ક્રિએટ ધ સેન્સ ઓફ ધી રિસ્પોન્સિબિલિટી ક્રિએટ થાય છે. એટલે કે સેલ્ફ ઇવેલ્યુએશનના કારણે રિલેશનશિપ બિલ્ડ થાય છે. કોન્સિક્વન્ટલી ઇન્ડસ્ટ્રીયલ રિલેશન ટેન્સ ટુ બીકમ્સ ધ મોર એમેટિકલ. એટલે કે ઇન્ડસ્ટ્રીયલ રિલેશન છે એ વધારે ડેવલપમેન્ટ થાય છે. તો આ હતા મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ્સના એડવાન્ટેજીસ. તો હવે આપણે જોઈએ કે એની લિમિટેશન. એડવાન્ટેજીસ છે તમારે એક્ઝામમાં વારંવાર પૂછાય છે, એટલે કે ખાસ કરીને તમારે યાદ રાખી લેવા. એના પછી આપણે જોઈએ લિમિટેશન. બિગન્સ અ ન્યૂ એપ્રોચ. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ ઓલ્સો ઇઝ નોટ ફ્રી ફ્રોમ ડેફિશિયન્સી. ધેર આર એઝ ફોલો. એટલે કે કોઈ પણ ન્યૂ એપ્રોચ છે તો એમાં ડેફિશિયન્સી જ હોવાની છે. એટલે કે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવમાં પણ ડેફિશિયન્સી એટલે કે ખામીઓ, લિમિટેશન્સ છે. તો આપણે વન બાય વન જોઈએ. ડિફિકલ્ટી ઓફ ધ ઇન્ટ્રોડ્યુસિંગ ધ ફાર રીચિંગ ચેન્જ. એટલે કે જે લોંગ ટર્મ ચેન્જ છે, લાંબા ગાળાનો ચેન્જ છે, ફાર રીચિંગ એટલે કે જે લોંગ ટર્મ ચેન્જ છે એ કરવો ડિફિકલ્ટ બને છે, મોટો ચેન્જ કરવો ડિફિકલ્ટ બને છે. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ ઇઝ અ સિસ્ટમ which require the fundamental change in the whole structure of the organization, in the traditional method and the mental attitude. એટલે કે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એમાં સિસ્ટમમાં ફંડામેન્ટલ ચેન્જ ઓફ ધી હોલ સ્ટ્રક્ચર. એટલે કે જો તમારે કંઈ ચેન્જ કરવું હોય તો હોલ સ્ટ્રક્ચર ઓફ ધી ઓર્ગેનાઇઝેશનનો ચેન્જ કરવો પડે. સચ ફાર રીચિંગ ચેન્જ મે નોટ બી ઓલવેઝ બી ફેસિબલ ઇન ઓલ ઓર્ગેનાઇઝેશન. એટલે કે જો ફાર રીચિંગ હોય એટલે કે જો મોટો લાંબા ગાળાનો ચેન્જ કરવાનો હોય, મોટો ચેન્જ કરવાનો હોય તો એ ઓર્ગેનાઇઝેશનમાં ઓલવેઝ ફેસિબલ એટલે કે ઓલવેઝ પોસિબલ હોતો નથી. ઇટ રિક્વાયર ધ કન્ટિન્યુઅસ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ ઓફ ધી સુપરવાઇઝર એન્ડ એમ્પ્લોયી ઇન ધ ન્યૂ વે ઓફ થિંકિંગ. એટલે કે આના માટે સુપરવાઇઝર અને એમ્પ્લોયીને છે એ ન્યૂ થિંકિંગ માટે ટ્રેનિંગ આપવી પડે છે. એટલે કે જો કોઈ મોટો ચેન્જ હોય, ફાર રીચિંગ ચેન્જ હોય તો એ ઇન્ટ્રોડ્યુસ કરવામાં ડિફિકલ્ટી થાય છે. હવે એવો મોટો ચેન્જ કયો હોઈ શકે? તો હું તમને એક એક્ઝામ્પલ આપું કે ભાઈ કોઈ કંપની છે એને કંઈક નવું કરવાનું, ડેવલપમેન્ટ કરવાનું, ગ્રોથ કરવાનું વિચાર્યું હોય તો ન્યૂ પ્રોડક્ટનું પ્રોડક્શન કરતી હોય, પછી માર્કેટમાં અચાનક એટલે કે સડનલી કોઈ એનો કોમ્પિટિટર્સ આવી જાય તો પછી એને પ્રોડક્ટમાં લોંગ ટર્મ ચેન્જ કરવો પડે, કારણ કે હજી ફર્સ્ટ સ્ટેજમાં જ છે પ્રોડક્શનના, અને એને લોંગ ટર્મ ચેન્જ કરવો પડે. તો આવો ચેન્જ છે એ ડિફિકલ્ટ છે. ડિફિકલ્ટી ઇન અ સેટિંગ ગોલ.
એટલે કે ગોલ પર મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે આખું ગોલ પર ડિપેન્ડ છે, તો ગોલ સેટિંગ કરવામાં ડિફિકલ્ટી થાય છે. ટોપ મેનેજમેન્ટ મે નોટ બી સફિશિયન્ટલી સ્કિલ, ઇટ ઇઝ અ ગાઈડિંગ ધ લો લેવલ મેનેજમેન્ટ ઇન ધ ટાસ્ક ઓફ ધી સેટિંગ ધ ગોલ. એટલે કે લો લેવલ મેનેજમેન્ટ છે એની હેલ્પ લે છે ગોલ સેટિંગ કરવા માટે. ઇફ ધ ગોલ ઓફ ધી બિઝનેસ ઓર્ગેનાઇઝેશન આર ambiguous, incomplete, inconsistent and unrealistic, their achievement will be an impossible task. એટલે કે ગોલ છે એ શંકાસ્પદ હોય, અપૂરતા હોય, એક સરખા ન હોય, અનરિયલિસ્ટિક હોય, તો પછી ટાસ્ક છે અચીવ થતું નથી. એટ ધ સેમ ટાઈમ ધ પ્લાનિંગ પ્રિમાઇસીસ એન્ડ પોલિસી એન્ડ પ્રોગ્રામ ઓફ ધી બિઝનેસ યુનિટ મસ્ટ બી ઓલ્સો ક્લિયરલી ડિસ્ક્રાઇબ. એટલે કે બિઝનેસ યુનિટ છે એનો પ્લાનિંગ પ્રિમાઇસીસ છે ક્લિયરલી ડિસ્ક્રાઇબ કરેલો હોવો જોઈએ. ઇન ઇટ્સ એબ્સન્સ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ ઇઝ બાઉન્ડ ટુ ફેલ. એટલે કે પ્લાનિંગ છે એ ક્લિયર ન હોય, એનું એબ્સન્સ હોય, તો પછી મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એ ફેલ થાય છે. સો ધેટ ગોલ સેટિંગ કરવામાં પણ ડિફિકલ્ટી થાય છે. ટુ મચ એમ્ફેસાઇઝ ઓન રિઝલ્ટ. સિન્સ ટુ મચ એમ્ફેસાઇઝ ઇઝ અ લીડ ઓન રિઝલ્ટ, ધ મેનેજર ઓફન ઇગ્નોર હાઉ ધે આર અચીવડ. એટલે કે રિઝલ્ટ પર એમ્ફેસાઇઝ કરે છે, એમ અમુક સમયે છે એ રિઝલ્ટ ડિપેન્ડ ન કરતું હોય તો પણ છે આ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ રિઝલ્ટ પર ડિપેન્ડ છે. એને એક્ઝામ્પલ આપ્યું છે, કોસ્ટ ઓફ ટ્રેનિંગ મે બી રિડ્યુસ બાય કેન્સલિંગ ધ ઇમ્પોર્ટન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ વિચ ઇઝ અ નોટ ડિઝાયરેબલ. એટલે કે કોસ્ટ રિડ્યુસ કરવામાં આવે, પરંતુ કઈ રીતે, તો કે ટ્રેનિંગનો ઇમ્પોર્ટન્ટ પ્રોગ્રામ છે એને કટ કરવામાં આવે, એને કોસ્ટ રિડ્યુસ કરવામાં આવે અને રિઝલ્ટ જલ્દી લાવી દેવામાં આવે, તો આ પછી છે એ ડિઝાયરેબલ નથી. સિમિલરલી મેનેજર મે ઇગ્નોર ધ લોંગ ટર્મ ગોલ વાઇલ ધ મેઝરિંગ ધેર અચીવમેન્ટ બાય ધી શોર્ટ ટર્મ ગોલ. એટલે કે ટુ મચ એમ્ફેસાઇઝ ઓન રિઝલ્ટ છે એટલે મેનેજર છે લોંગ ટર્મ ગોલને ઇગ્નોર કરે તો પછી શોર્ટ ટર્મ ગોલ છે એ મેઝર કરવા માટે, લોંગ ટર્મ ગોલ છે એને મેઝર કરવા માટે શોર્ટ ટર્મ ગોલ છે એ જરૂરી છે. જેથી કરીને પહેલાં શોર્ટ ટર્મ ગોલ કરે કે ટ્રેનિંગ માટે કોસ્ટ થશે અને ઇમ્પોર્ટન્ટ પાર્ટ્સ કયા છે એના માટે પણ કોસ્ટ થશે, તો ડિઝાયરેબલ રિઝલ્ટ આવે. રિજિડિટી. વન એન ઓબ્જેક્ટિવ ઇઝ અ સેટ, મેનેજર ડુ નોટ અલાવ એન્ડ ચેન્જ ઇન ઇટ. એટલે કે એકવાર ઓબ્જેક્ટિવ સેટ થઈ જાય પછી મેનેજર છે એને ચેન્જ કરવા માટે અલાવેબલ નથી. રિજિડિટી ઇઝ અ સિરિયસ ડિફેક્ટ ઓફ ધીઝ એપ્રોચ ઓફ મેનેજમેન્ટ. એટલે કે રિજિડિટી કેવું છે તો કે સિરિયસ છે. રિજિડિટી મીન્સ જડતા. ઓફકોર્સ ટ્રુ ધેટ ધ ગોલ એન્ડ પ્લાન એડોપ્ટેડ આફ્ટર ધ લોંગ ડેલિબ્રેશન શુડ નોટ બી ચેન્જ ફ્રિકવન્ટલી. એટલે કે લોંગ ટર્મ પ્લાન હોય તો પછી ફ્રિકવન્ટલી ચેન્જ થતો નથી. બટ ઇટ ઇઝ અ ફુલિશ ફોર ધી મેનેજર ટુ સ્ટીક ટુ ગોલ. When the company objective are revised, premises are changed and policy are modified. એટલે કે કંપનીના ઓબ્જેક્ટિવ છે એ રિવાઇઝ કરવા જોઈએ, પ્રિમાઇસીસને પણ ચેન્જ કરવા જોઈએ અને પોલિસીને પણ ફરીથી સુધારવી, મોડિફાઈડ કરવી જોઈએ. સચ એટીટ્યુડ વિલ લેન્ડ ટુ ધ બિઝનેસ ઇન ટુ ધ ટ્રબલ્સ. એટલે કે આવો એટીટ્યુડ છે એ બિઝનેસને સંઘર્ષ કરવા માટે પ્રેરી જાય છે. કેવો એટીટ્યુડ, તો કે એકવાર મેનેજમેન્ટના ઓબ્જેક્ટિવ પ્લાન પોલિસી બધું ડિસાઇડ થઈ ગયું પછી એમાં ચેન્જ થશે નહીં, તો પછી આ રિજિડિટી છે કે એની લિમિટેશન છે. પ્રેશર ઓન એમ્પ્લોય. જનરલી એમ્પ્લોયને એવું લાગતું હોય કે એના પર પ્રેશર છે. કેમ, તો કે એક ટાઈમ ગોલ ડિસાઇડ થઈ જાય વન ટાઈમ, પછી એમ્પ્લોયને પોતાનું વર્ક આપી દેવામાં આવે. એમ્પ્લોયને છે વર્ક પ્રમાણે જ કામ કરવાનું રહે, કે એને જે વર્ક આપેલું છે, ડેલિગેટ કરેલું છે એ પ્રમાણે જ એને વર્ક કરવાનું રહે, જેના કારણે એમ્પ્લોયને પ્રેશર લાગે. Generally, management by objective is resented by employee. This is becomes they are constantly pressurized to show result in a short period. એટલે કે એમ્પ્લોયને છે કોન્સ્ટન્ટલી પ્રેશર લાગે એના માઇન્ડ પર. They get no scope to show their talent, initiative or skill. એની પાસે એવો સ્કોપ નથી રહેતો કે તો પોતાનો ટેલેન્ટ બતાવી શકે, પોતે ઇનિશિયેટિવ છે, પોતાની સ્કિલ બતાવી શકે, આવો ટેલેન્ટ રહેતો નથી. નેગ્લેક્ટ ઓફ સમ ઇમ્પોર્ટન્ટ ગોલ. એટલે કે અમુક એવા ઇમ્પોર્ટન્ટ ગોલ હોય તો એને નેગ્લેક્ટ કરે છે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ. આ એની એક લિમિટેશન છે. કુન્સ એન્ડ ઓડોનેલ હેવ સ્ટેટ ધેર ઇઝ અ ઓવર ઇન્સિસ્ટન્સ ઓન નંબર ક્વોન્ટિટેટિવ ઓબ્જેક્ટિવ. એટલે કે કુન્સ એન્ડ ઓડોનેલ છે એવું કહે છે કે ભાઈ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એ ક્વોન્ટિટેટિવ એટલે કે ન્યુમરિક જે ગોલ છે એના પર જ ફોકસ કરે છે. ધેરફોર
those goals which are subjective and hence the unmeasurable are neglect. એટલે કે જે ગોલ એવા છે કે જે અનમેઝરેબલ છે, કે જેને તમે નંબરમાં માપી શકતા નથી, એને નેગ્લેક્ટ કરે, એટલે કે એની ઉપેક્ષા કરે છે. ફોર એક્ઝામ્પલ એને કીધું છે કે ક્રિએટિંગ ધ પ્રેસ્ટીજ ઓફ ધી કંપની મે બી વન ઓફ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગોલ ઓફ ધી બિઝનેસ, બટ સિન્સ ધીસ ગોલ ઇઝ અ અનકોન્ટિબલ, એટલે કે પ્રેસ્ટીજ છે કંપનીની, એનો ઇમ્પોર્ટન્ટ ગોલ છે, પરંતુ કંપનીની પ્રેસ્ટીજ છે, ગુડવિલ છે, એને તમે મેજર કરી શકતા નથી, ક્વોલિટેબલ છે, જેના કારણે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એને નેગ્લેક્ટ કરે છે. ઇટ ડઝ નોટ રિસીવ ડ્યુ ઇમ્પોર્ટન્ટ, ધીઝ મે ગ્રેટલી હાર્મ ધ ઇન્ટરેસ્ટ ઓફ ધી એન્ટરપ્રાઇઝ. એટલે કે પ્રેસ્ટીજને જો એ નેગ્લેક્ટ કરે, એને મેજર કરી શકાતી નથી, તેથી તો પછી એ મેનેજમેન્ટ માટે હાર્મફુલ છે, એટલે કે નુકસાનકારક છે. નોટ યુઝફુલ ફોર ઓલ. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ ઇઝ નોટ એ યુઝફુલ એપ્રોચ ફોર ધી ઓલ લેવલ ઓફ મેનેજમેન્ટ એન્ડ ફોર ઓલ ઇન્ડિવિડ્યુઅલ. એટલે કે બધા ઇન્ડિવિડ્યુઅલ અને બધા લેવલ મેનેજમેન્ટમાં છે એ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ યુઝફુલ નથી. એવરી મેનેજર ઓર એમ્પ્લોયી ઇઝ નોટ એબલ ટુ વિલિંગ ટુ પાર્ટિસિપેટ ધ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ. એટલે કે બધા જ મેનેજર, એટલે કે એવરી મેનેજર એવરી એમ્પ્લોયી નોટ એબલ ટુ પાર્ટિસિપેટ ઇન ધ મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ, સો ઇટ ઇઝ અ નોટ યુઝફુલ એટ અ all. To high expectation, manager is generally tends to expect too much from this new approach of the management. એટલે કે મેનેજર શું કરે તો કે હાઈ એક્સપેક્ટેશન રાખે છે આ એપ્રોચ પાસેથી. On the other hand, they can not determine the correct goal due to the insufficiency of the time and ability. અને બીજી બાજુ એવું થાય કે કરેક્ટ ગોલ છે એ ડિટરમાઇન ન થઈ શકે, શેના દ્વારા તો કે ઇન્સફિશિયન્સી અને ટાઈમ, ઇન્સફિશિયન્સી ઓફ ટાઈમ અને ઇનએબિલિટી હોય, એટલે મેનેજમેન્ટ છે એ ગોલ બહુ સરખો ડિસાઇડ કરી શકે નહીં. હેન્સ ધીસ એપ્રોચ ઇઝ અ ફેલ ટુ ગીવ ધ રિઝલ્ટ એકોર્ડિંગ ટુ એક્સપેક્ટેશન. એટલે કે મેનેજમેન્ટે જે એક્સપેક્ટેશન રાખી છે એના પ્રમાણે પછી રિઝલ્ટ મળતું નથી. સો મેનેજર ગેટ ફ્રસ્ટ્રેટેડ, એટલે કે મેનેજર હતાશ થઈ જાય છે, ફ્રસ્ટ્રેટ થઈ જાય છે. ઇવન ધ એમ્પ્લોયી બીકમ્સ ધ સ્કેપ્ટિકલ અબાઉટ ધી ન્યૂ એપ્રોચ ઓફ ધી મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ. એટલે કે એમ્પ્લોયી પણ છે એ સ્કેપ્ટિકલ થઈ જાય છે ન્યૂ એપ્રોચ દ્વારા. તેથી હાઈ એક્સપેક્ટેશન છે એને એક લિમિટેશન છે કે ભાઈ અમુક વાર છે એ ટાઈમ છે એની ઇન્સફિશિયન્સી હોય, ટાઈમ એબિલિટીનો ઇનએબિલિટીના કારણે ગોલ છે એ પ્રોપર સેટ થાય નહીં, તો પછી રિઝલ્ટ પ્રોપર મળે નહીં. તો આ એની એક લિમિટેશન્સ છે. તો આજના વિડીયોમાં આપણે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ છે એની લિમિટેશન્સ જોઈ અને એના એડવાન્ટેજીસ જોયા. મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવમાં અત્યાર સુધી આપણે એના ડેફિનેશન, કેરેક્ટરિસ્ટિક્સ, લિમિટેશન અને એડવાન્ટેજીસ જોયું. તો આવતા વિડીયોમાં આપણે આનાથી આગળનો ટોપિક જોઈશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.